હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। તો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ બાળકોને લંચ બોક્સમાં આપી શકાય અને ખાવામાં ટેસ્ટી લાગે તેવો મમરાનો ચેવડો। તો ઘરે જ આપણે મસાલો બનાવીને તેની અંદર ઉમેરીશું। તમારે બહારથી મસાલો લાવવાની જરૂર નહીં પડે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। મમરાનો ચેવડો। મમરાનો ચેવડો બનાવવા માટેની સામગ્રીમાં મેં વજનમાં 1 બાઉલ જેટલા મમરા લીધા છે। તો 1 બાઉલ મમરાની સામે મેં 1 બાઉલ જેટલા મકાઈના પૌવા લીધા છે। તમારે જે ક્વોન્ટિટીમાં મમરાનો ચેવડો બનાવવો હોય તે ક્વોન્ટિટીમાં બનાવી શકો છો। તો મમરાના ચેવડાની અંદર ઉમેરવાની બીજી સામગ્રી આ પ્રમાણે છે। તેના માટે મેં તેલ લીધું છે, ઝીણી ભૂંગળી, બટેકાનું ચૂરણ આવે છે તે લીધું છે, સિંગદાણા, સેવ, મીઠું, ખાંડ, આમચૂર પાવડર, સંચળ પાવડર, મીઠા લીમડાના પાન, લાલ મરચું, હળદર, હિંગ। સૌથી પહેલાં આપણે મમરાને ચાળાની મદદથી ચાળી લઈએ। મમરાનો ચેવડો બનાવતી વખતે મમરાને ચાળીને જ ઉપયોગમાં લેવા। તેની અંદર કચરો કે ધૂળનો ભાગ હોય તે નીકળી જાય। મમરાને આપણે ચાળી લીધા છે, તેને આપણે વઘારી લઈએ। મમરાને વઘારવા માટે મેં એક મોટું તપેલું લીધું છે, તેને ગરમ કરવા માટે મૂકી દીધું છે। હવે તેની અંદર હું 4 ચમચા જેટલું તેલ ઉમેરી દઈશ। હવે તેલને ગરમ થવા દઈએ। તેલ ગરમ કરતી વખતે ગેસની ફ્લેમને થોડી હાઈ રાખવી, પછી મીડિયમ કરી દેવાની। તો હવે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે। તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ। તેની સાથે આપણે 1 ચમચી ભરીને હળદર ઉમેરી દઈએ। આ બંને વસ્તુને આપણે તેલની અંદર સારી રીતના હલાવીને મિક્સ કરી લઈએ। હવે તેની અંદર આપણે ચાળીને જે મમરા તૈયાર રાખ્યા છે તે પણ ઉમેરી દઈએ। તો મમરા જેટલું સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈએ। હવે આ મમરાને હળદર સાથે સારી રીતના મિક્સ કરી લઈએ। તો તમે જોઈ શકો છો દોસ્તો, મમરા આપણા એકદમ સરસ વઘારાઈ ગયા છે। તો હવે મમરા આપણા રેડી છે। તો દોસ્તો, મમરાના ચેવડાની અંદર મસાલો ઉમેરવા માટે આપણે આ મસાલાને ઘરે જ બનાવવાનો છે। તેના માટે મેં નાનું મિક્સર જાર લીધું છે। હવે આ મિક્સર જારની અંદર 1 થી 1.5 ચમચી ભરીને હું લાલ મરચું ઉમેરી દઈશ। તમારે ચેવડાની અંદર તીખાશ જોઈએ તેટલી ઉમેરી શકો છો। તેની સાથે આપણે 1 ચમચી સંચળ પાવડર ઉમેરી દઈએ। તેની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ। તો આપણે મમરા વઘારતી વખતે મીઠું ઉમેર્યું હતું, એટલે આ મસાલાની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું। હવે 1 ચમચી જેટલો આમચૂર પાવડર, 3 ચમચી જેટલી ખાંડ લીધી છે, તેનાથી ચેવડાની અંદર ખાટો મીઠો ટેસ્ટ આવશે। હવે આ બધા જ મસાલા આપણે પીસી લઈએ। તો બધા જ મસાલા એકદમ સરસ પીસાઈ ગયા છે, તમે જોઈ શકો છો। તો હવે પૌવાને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું। તે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તેને ચેક કરવા માટે આવી રીતે મકાઈના પૌવાને ઉમેરવાનો। તો તે ઉપર આવે છે, તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે। સૌથી પહેલાં આપણે મકાઈના પૌવાને તળવા માટે મેં જાળાને તેલની અંદર મૂકી દીધો છે। હવે આપણે તેની અંદર થોડા મકાઈના પૌવા ઉમેરી દઈએ ને તેને તળી લઈએ। મકાઈના પૌવાને હાઈ ફ્લેમ ઉપર જ તળવાના છે, જેથી કરીને તે કાચા ન રહે। તો મકાઈના પૌવા આપણા તળાઈ ગયા છે, તેને આપણે હવે ચેવડાને મિક્સ કરવા માટે આપણે એક મોટું તપેલું લીધું છે। તેની અંદર આપણે વઘારેલા જે મમરા છે તે ઉમેરી દઈએ। હવે જે તળેલા પૌવા છે તેને આપણે જે તપેલાની અંદર આપણે ચેવડો ભેળવવા માટે મમરા ઉમેર્યા છે તેની અંદર આ પૌવા ઉમેરી દઈએ। તો બાકીના જે પૌવા છે તેને પણ આપણે તળી લઈએ। તો તળેલા બધા જ પૌવા આપણે મમરાની અંદર ઉમેરી દીધા છે। તેવી જ રીતના આપણે જે 1 કપ જેટલા સિંગદાણા લીધા છે તેને પણ તેલની અંદર ઉમેરીને તળી લઈએ। તો સિંગદાણા થોડા તળાઈને ક્રિસ્પી થઈ જાય એટલે તેને પણ આપણે પૌવાની સાથે ઉમેરી દઈએ। હવે આપણે તેલની અંદર બટેકાનું ચૂરણ લીધું છે
તે અડધું ઉમેરીને તેને પણ આપણે તળી લઈએ. તો ચૂરણ એકદમ સરસ તળાઈ ગયું છે. તેને આપણે જે દાણા અને પૌવા ઉમેર્યા છે તેની અંદર ઉમેરી દઈએ. હવે આપણે ચેવડાની અંદર ઉમેરવા માટે ઝીણી આ સાઈઝની ભૂંગળી લીધી છે. તેને પણ આપણે તળીને જે પૌવા અને દાણા ઉમેર્યા છે તેની સાથે આપણે ઉમેરી દઈએ. તેવી જ રીતના આપણે બીજી ભૂંગળી પણ તળીને આ ચેવડાની અંદર ઉમેરી દઈએ. હવે આપણે લાસ્ટમાં જે મીઠા લીમડાના પાન લીધા છે તેને પણ તળીને ચેવડાની અંદર ઉમેરી દઈએ. તો મીઠા લીમડાના પાન પણ આપણે તળીને ચેવડાની અંદર ઉમેરી દીધા છે. બધી જ સામગ્રી આપણે તળીને ઉમેરી દીધી છે. તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આ ચેવડાની અંદર આપણે 1 કપ જેટલી સેવ ઉમેરી દઈએ. હવે આ ચેવડાની અંદર આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે પણ બધો જ ઉમેરી દઈએ અને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો દોસ્તો, મમરાનો ચેવડો આપણો એકદમ સરસ બનીને તૈયાર છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો ખાવામાં ટેસ્ટી લાગે અને બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવો આપણો મમરાનો ચેવડો બનીને તૈયાર છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લીધો છે. તો દોસ્તો, તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી રીતના મમરાનો ચેવડો મસાલાથી ભરપૂર ઘરે જરૂરથી બનાવો. તો દોસ્તો, તમે મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. તો દોસ્તો, તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો તો બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો દોસ્તો, હવે આપણે મળીએ આવી જ અવનવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.